આજે તમારી સામે એક નવો પ્રોજેક્ટ અમે લોકો લાવી રહ્યા છે 2015 અલ્ટો મોડલનો પ્રોજેક્ટ લાવેલા છે. આ જ અલ્ટો જે 2015નું મોડલ છે આ મોડલને અમે લોકો કમ્પ્લીટલી 2020 મોડલમાં કન્વર્ટ કરવાના છે. એના માટે આગળનું બમ્પર, આગળની બંને હેડલાઇટ્સ, બોનેટ, ફેન્ડર અને પાછળનું બમ્પર અમે લોકો ચેન્જ કરવાના છે. ગાડીનો જે પેઇન્ટનો કોડ છે તે અમે લોકોએ ડાર્ક ગ્રે પ્લસ ગ્લોસી બ્લેકનું કોમ્બિનેશન અમે લોકોએ કસ્ટમરને સજેસ્ટ કરેલું છે. તો આ ગાડીની આ બિફોર પેઇન્ટ પહેલાંની કન્ડિશન છે. ગાડી રેડી થશે તેના ફાઇનલ શૂટ માટે પ્લીઝ સ્ટે ટ્યુન. આજે અલ્ટોનો કલર કસ્ટમરે ફાઇનલ કરી દીધો છે. કસ્ટમર કરાવે છે મેગ્નેટ બ્રાઉન, જે 2017 સ્કોડા સુપરના મોડલમાં આ પેઇન્ટ આવે છે. ગાડીનો અંદરનો ફ્લોર છે, ડેશબોર્ડ છે, સીટ બધું અમે લોકોએ રિમૂવ કરી દીધેલું છે. ગાડીને નીચે અમે લોકોએ કમ્પ્લીટલી રબર કોટિંગ કરેલું છે. રબર કોટિંગ કરવાનું મેઇન રીઝન એ છે કે કશે પણ અગર રસ્ટ હશે તો રસ્ટ 100% નીકળી જશે. અને કસ્ટમરે જે પેઇન્ટ સિલેક્ટ કરેલો છે તે ગાડીની અંદરની બોડીની પેનલમાં આજે અમે લોકોએ પેઇન્ટ કરી દીધો છે. ગાડી કાલે આઉટર બોડી પેઇન્ટ થવા માટે પેઇન્ટ બૂથમાં જવાની છે. હાય ફ્રેન્ડ્સ, અલ્ટો પેઇન્ટ બૂથમાં આવી ગઈ છે. ગાડીનું ટેપિંગનું કામ કમ્પ્લીટલી પતી ગયું છે. ગાડી અમે લોકો આજે આઉટર બોડી પેઇન્ટ કરવાના છીએ. મંડે અમે લોકો ગાડીના જે બાકીના પાર્ટ્સ છે, જેમ કે 2 ફેન્ડર્સ છે, બોનેટ છે, 2 બમ્પર્સ છે, એ મંડે અને ટ્યુઝડેના ટાઈમમાં એ કાર પેઇન્ટ થશે. નોર્મલી જ્યારે ફૂલ કાર પેઇન્ટ કરવાની હોય ત્યારે અમે લોકો ગાડીનો એન્જિનને ડાઉન કરીને અને ગાડીને કમ્પ્લીટલી નેકેડ કરીને ગાડીને પેઇન્ટ કરીએ છીએ. આનાથી શું થાય છે કે તમે જ્યારે ગાડીને પેઇન્ટ કરો છો તો ગાડીને દરેક એજીસ પર કલર પ્રોપર રીતે સ્પ્રેડ થાય છે અને ફ્યુચરમાં રસ્ટ આવવાનો એક પણ ઇસ્યુ રહેતા નથી.
2017 મોડલનો મેટાલિક બ્રાઉન પેઇન્ટ યુઝ કરેલો છે. તમે ગાડીની સરફેસ પર ચેક કરી શકો છો મેટલ્સ કેટલા બ્યુટીફુલ રિપ્રેઝન્ટ થાય છે. એ ગાડીનો આખો લુક જ ચેન્જ કરી